પ્રશ્ન નંબર 24 જોડકું છે. જોડકાની અંદર આપણે શું કરવાનું છે? તો આજે કોલમ A છે ને આપણે જોડવાની થશે કોલમ B સાથે, એનો જે સાચો આન્સર છે તેની સામે જોડવાનું છે. ઓકે, પહેલો પ્રશ્ન છે રસાયણીય આવર્તન. હવે આ જે પ્રક્રિયા છે એ જે ચેપ્ટર 7 ની અંદર આવર્તનનો જે ટોપિક આવે છે એની અંદર રસાયણીય આવર્તન દ્વારા કઈ પ્રક્રિયા થાય છે? તો કે પરાગ નલિકાની પરાગ વાહિનીમાં અંડક તરફની વૃદ્ધિ. સમજીએ અહીં બાજુની આપેલ ડાયાગ્રામમાં આજે અંદરની બાજુ આવેલી પરાગ નલિકા છે અને આ બારોબારની બાજુએ આવેલી પરાગ વાહિની એ વૃદ્ધિ કરે છે કઈ તરફ? તો કે અંડક તરફ. આ જે પ્રક્રિયા છે એને કહેવાશે રસાયણા વર્તન. તો આની અંદર આપણે એકની સામે આન્સર આવશે સી. બીજો છે સ્પર્શાવર્તન. સ્પર્શાવર્તન આ જે વસ્તુ છે સમજીએ, આ કોઈ એક વનસ્પતિનો છોડ છે, વેલ છે, ઓકે. હવે શું કરે છે? તો કે વનસ્પતિના સૂત્રાંગો આધારકની ફરતે વીંટાય છે. આ જે વ્હાઈટ કલરથી તમને દેખાતું હતું એ હતું આપણું આધારક. હવે નવી જે વનસ્પતિ છે એના સૂત્રાંગો એના આધારકની ફરતે આ રીતે આમ વીંટાઈ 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 અને આગળ પોતાની વૃદ્ધિ કરે છે. તો આ જે પ્રક્રિયા છે એ સ્પર્શાનું વર્તન છે, કારણ કે આધારક છે એને સ્પર્શ કરી અને આગળ વધે છે, એટલા માટે કઈ પ્રક્રિયા થશે? સ્પર્શાવર્તન. તો આની અંદર આપણો આન્સર આવશે ટુ કરી એની સામે લખવાનું થશે તમારે એ. ફરી એકવાર રસાયણાવર્તન એની સામે આન્સર શું છે? પરાગ નલિકાની પરાગ વાહિનીમાં અંડક તરફ વૃદ્ધિ, એટલે કે એની સામે આવશે સી. બીજું છે સ્પર્શાવર્તન. વનસ્પતિમાં સૂત્રાંગો આધારકની ફરતે વીંટાય છે, વચ્ચે આવેલું આધારક એની ફરતે સૂત્રાંગો વીંટાય છે. તો આ જે પ્રશ્ન છે એ છે સ્પર્શાવર્તન કોની સામે? તો કે જોડકામાં સામેની બાજુ આવશે વનસ્પતિમાં સૂત્રાંગો આધારકની ફરતે વીંટાય છે, એટલે કે એની સામે સી અને બીજાની સામે એ. ઓકે.